આજરોજ વિવિધ પ્રકારના પ્રશ્નો જેવા કે વ્યાજખોરોનો આતંક, રોમિયોગીરી, પેશીકદમી, ટ્રાફિક સમસ્યા, સીસીટીવી કેમેરા લગાડવા તેમજ રાજકોટ જિલ્લા તથા તાલુકામાં આત્મહત્યાના બનાવો રોજ બરોજ બને છે, જેના ભાગરૂપે આજરોજ રાજકોટ જિલ્લાના DYSPની સૂચનાથી ઉપલેટાના પોલીસ મથકે શહેરના પ્રબુદ્ધ નાગરિકોના એક લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોકદરબારમાં પોલીસ દ્વારા લોકોના મહત્તમ પ્રશ્નો સાંભળીને કાયદેસરની કાર્યવાહીની બાંહેધરી આપવામાં આવી હતી તથા પોલીસ દ્વારા સંભવિત પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે પોલીસ તરફથી સક્રિય ભૂમિકા તેમજ હકારાત્મક ભૂમિકા રહેશે, જે આ મીટિંગનો મુખ્ય ઉદ્દેશ હતો. ઉપલેટા શહેરના પોલીસ મથકે લોકદરબારના આયોજનમાં ઉપલેટા શહેરના 55-60 જેટલા રાજકીય અને સામાજિક આગેવાનો, પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, વેપારીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ લોકદરબારના આયોજનને સફળ બનાવવા માટે PI AB પટેલના માર્ગદર્શન હેઠળ ઉપલેટા પોલીસ ગણે ભારે જહેમત ઉઠાવી હતી અને આ કાર્યક્રમમાં પોલીસ અધિકારીઓ અને ઉપલેટાની આમ જનતા સાથે ઉપલેટાના પત્રકાર મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ ઉપલેટા પોલીસ સ્ટેશનમાં માનનીય નાયબ પોલીસ અધિક્ષક શ્રી જયદાર દેસાઈ સાહેબના અધ્યક્ષપણા હેઠળ પોલીસ લોકદરબારનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ઉપલેટા પોલીસ સ્ટેશન વિસ્તારના અગ્રણી અને નામાંકિત આગેવાનો બહુ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ લોકદરબારનું આયોજન મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી અંતિમ સુખ સાહેબની સૂચનાથી પબ્લિકના પ્રશ્નો જેવા કે વ્યાજખોરી, પ્રોહિબિશન, જુગાર અને ટ્રાફિક જેવા સમસ્યાઓના નિરાકરણ માટે યોજવામાં આવેલ હતો, જેમાં બહુ મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહી પોતાની સમસ્યાઓનો માહિતગાર કર્યા હતા અને જેનો પોલીસ સ્ટેશન તરફથી તાત્કાલિક અને સત્વરે નિકાલ થાય તેવી અમોલ બાંધણી આપેલી છે અને જે જગત દેસાઈ સાહેબની આગેવાનીમાં સંપન્ન કરવામાં આવ્યું છે. દિનેશ ચંદ્ર વાડિયા સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ ઉપલેટા.